હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું બાળકોથી લઈને મોટા દરેકને પસંદ આવતો રોટલીનો હેલ્ધી નાસ્તો, જે બનાવવો ખૂબ જ સરળ છે. બપોરની વધેલી રોટલીમાંથી તમે ફક્ત 10 જ મિનિટમાં વધારે ઝંઝટ કર્યા વગર આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકો છો, જે ખાવામાં એકદમ ક્રિસ્પી અને ચટપટો લાગે છે. તો બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો રોટલીનો નાસ્તો છે, તો સૌથી પહેલાં આપણને એના માટે રોટલી તો જોઈશે જ. તો અહીંયા મેં બપોરના લંચમાં જે રોટલી વધેલી હતી એ 3 થી 4 રોટલી લઈ લીધી છે. તો આપણે બાકીની જે ઉપરની રોટલી છે એ સાઈડ પર મૂકી દઈએ. અને આ જે એક રોટલી છે એના ઉપર આપણે શેઝવાન ચટણી લગાવી દઈશું. આ શેઝવાન ચટણી મેં ઘરે જ બનાવી છે. એની રેસીપીની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ હું આપી દઈશ. હવે થોડું આપણે એના પર ટોમેટો કેચઅપ સ્પ્રેડ કરી લઈએ, જેથી એનો ટેસ્ટ એકદમ ખાટો મીઠો આવે. તો હવે આપણે ચપ્પુની મદદથી સેન્ટરથી લઈને નીચે સુધી આ રીતે એક કટ લગાવી દઈશું. હવે આપણે રોટલીની એક સાઈડ આ રીતે 3 ગોળ સ્લાઇસમાં કાપેલી કાંદાની સ્લાઇસ મૂકીશું. બીજી સાઈડ આપણે આ રીતે લાંબા કાપેલા કેપ્સિકમ મૂકીશું. એ જ રીતે આપણે ત્રીજી જે સાઈડ છે ત્યાં લાંબા કાપેલા ટામેટાં મૂકવાના છે. અને જે ચોથી સાઈડ છે ત્યાં આપણે ફ્રોઝન મકાઈના દાણા મૂકીશું. 4 વેજીસ અહીંયા આપણે આ રીતે સ્પ્રેડ કરી લેવાના છે. હવે એની ઉપર આપણે ચાટ મસાલો ઘણો બધો એડ કરીશું, કારણ કે વેજીસમાં પણ મીઠું નથી. અને રોટલી બનાવતી વખતે મેં મીઠું એડ કર્યું હતું, એટલે હું મીઠું એડ નથી કરતી. તમે ચાહો તો થોડું મીઠું પણ સ્પ્રિંકલ કરી શકો છો. અને ઘણું બધું આપણે એના ઉપર પ્રોસેસ્ડ ચીઝ છીણવાનું છે. ચીઝ બાળકોને ખૂબ જ પસંદ હોય છે, તો તમે વધારે પણ એડ કરી શકો છો. તો હવે જે રીતે વિડીયોમાં બતાવ્યું એ પ્રમાણે તમારે આને એક ઉપર એક રાખીને ફોલ્ડ કરી લેવાનું છે. તો આ જ રીતે આપણે બાકીની બધી જ રોટલીમાંથી આ નાસ્તો બનાવી લેવાનો છે. અહીંયા મેં 3 રોટીનો યુઝ કરીને આ નાસ્તો બનાવ્યો છે. તો આને આપણે હવે એક પ્લેટમાં લઈ લઈશું. હવે આ 3 રેપ્સને આપણે તવા પર શેકી લેવાના છે. તો ગેસ ઉપર મેં એક નોનસ્ટિક તવો મૂક્યો છે. એના ઉપર આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને તેલને આપણે સરસ તવા ઉપર સ્પ્રેડ કરી લઈએ. હવે આપણે એના ઉપર બનાવેલા રોટલીના રેપ્સ મૂકી દઈશું અને આપણે આને નીચેથી ક્રિસ્પી થાય ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાના છે. તો જ્યારે 1-2 મિનિટ પછી નીચેથી આપણી રોટલી થોડી શેકાઈ જાય ત્યારે આપણે આ રીતે ઉપરની સાઈડ ઉપર પણ તેલ લગાવી દઈશું, જેથી બીજી સાઈડથી પણ એ ક્રિસ્પી થઈ જાય. તો હવે આને તવેથાની મદદથી બીજી બાજુ ફેરવીને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકી લેવાનું છે. જ્યાં સુધી આ રેપ્સ છે બંને બાજુથી સરસ ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે એને ઉલટ પલટ કરતા રહીને શેકતા રહેવાનું છે, સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર. તો ફ્રેન્ડ્સ, 5 થી 6 મિનિટનો સમય લાગી જશે આને શેકાતા. જ્યારે બંને બાજુથી રોટલી આપણી એકદમ ક્રિસ્પી થઈ જાય તો આપણે એક પ્લેટમાં એને બહાર કાઢી લઈશું. ખાવામાં આ વેજ રેપ્સ એટલા ટેસ્ટી લાગે છે કે એકવાર ખાશો તો જાણી જોઈને તમે આના માટે રોટલી બચાવીને રાખશો. ફક્ત એક જ ચમચી તેલમાં આ હેલ્ધી નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી ગાર્નિશિંગ માટે આપણે થોડી બારીક બેસન સેવ એડ કરી દઈએ. જો તમને મારી આજની આ હેલ્ધી વેજ રેપ્સની રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા અને પાસે આવેલા બેલ આઇકનને પણ ચોક્કસથી પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.